હવે આગળ વાત કરીએ તો બરવાડા મામલતદાર સહિતની ટીમે બરવાડા શહેરની ખારો વર્ગ પ્રાથમિક શાળાના મધ્યમ ભોજન યોજના કેન્દ્રની આકસ્મિક ચકાસણી કરી. બરવાડા મામલતદાર તેમજ મધ્યાહ્ન ભોજન યોજનાના તપાસ અને વહટ નાયબ મામલતદારોએ તારીખ 20 ફેબ્રુઆરી 2024ના રોજ બરવાડા શહેરની ખારો વર્ગ પ્રાથમિક શાળાના મધ્યાહ્ન ભોજન યોજના કેન્દ્રની આકસ્મિક ચકાસણી કરી હતી. ચકાસણી દરમિયાન અનાજનો જથ્થો સરકારના માપદંડો મુજબ અનાજની નિભાવણી, ગુણવત્તા, સાફ સફાઈની બાબતો અયોગ્ય તથા ક્ષતિયુક્ત જણાઈ આવતા બરવાડા મામલતદાર દ્વારા ઉક્ત માપદંડોની ક્ષતિઓ સબબ MDM PM પોષણ હેઠળની જોગવાઈઓ અને તેમને મળેલી સત્તાઓ હેઠળ કડક કાર્યવાહી હાથ ધરી તાત્કાલિક અસરથી સદરવું મધ્યાહ્ન ભોજન કેન્દ્રના સંચાલકને ફરજ મુક્ત કરવાની સાથે સારા વ્યવસ્થાપક આચાર્ય, સારા વ્યવસ્થાપન સમિતિ સાથે બેઠક યોજી મધ્યાહ્ન ભોજન કેન્દ્ર અંતર્ગત સુદ્રઢ તેમજ ગુણવત્તા સબબ કામગીરી સુનિશ્ચિત કરવા સૂચનો કર્યા હતા. તદુપરાંત બરવાડા નાયબ મામલતદારને સદર કેન્દ્ર તથા અન્ય કેન્દ્રોની એકથી વધુ વખત ક્ષત્રિય ચકાસણી કરવા તેમજ કેન્દ્રો પર સાફ સફાઈ અંગે જરૂરી સૂચનો કર્યા હતા. ગુણવત્તાયુક્ત અનાજનો જથ્થો સદર્ભ કેન્દ્ર પર ક્ષત્રિય ચકાસણી દરમિયાન સુનિશ્ચિત કરવામાં આવેલ છે તે મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ બરવાડાની અખબારી યાદીમાં જણાવ્યું છે. ચિંતન વાઘડિયા, JDSTV બરવાડા. સીઆર પ્રજાપતિ, ઇન્ચાર્જ પ્રાંત અધિકારી બરવાડા અને મામલતદાર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ બરવાડા. સર, મધ્યાહ્ન ભોજન વાળી કોઈ વિગત? એકચ્યુઅલી મામલતદાર તરીકે મધ્યાહ્ન ભોજન કેન્દ્રો જે છે એનું તમામ મેનેજમેન્ટ જે છે અત્રેની કચેરી હેઠળ આવે છે. લક્ષિત રીતે જે છે દર માસે મામલતદાર તરીકે પણ મારે કેન્દ્રોની મુલાકાત લેવાની હોય છે. એ રીતે દર માસે લેવાતી મુલાકાત દરમિયાન જે છે એ મને એક મધ્યાહ્ન ભોજન કેન્દ્ર જે છે ખારા વિસ્તારની અંદર આવેલી પ્રાથમિક શાળામાં જે છે મારી તપાસણી દરમિયાન ત્યાં અનાજની નિભાવણી, એની સ્વચ્છતા, એની ગુણવત્તા અને એ મુજબ બાળકોને અપાતું ભોજન અને બાળકોની સંખ્યા એ જે છે સંતોષકારક ન જણાય, ક્ષતિયુક્ત જણાયેલી છે. જેથી કરીને તાત્કાલિક અસરથી મેં મારી સત્તાની રૂપે અહીંયાથી મધ્યાહ્ન ભોજન સંચાલક જે છે એમને ફરજ પરથી અત્યારે દૂર કરેલા છે. અને તદુપરાંત ત્યાં એ જ દિવસે જે છે તમામ ફૂડ ગ્રેઇન અને ક્વોલિટી ને એ બધું સુનિશ્ચિત કરવામાં આવેલું છે. એ દિવસથી શરૂ કરી અને રોજ એ કેન્દ્ર ઉપર જે છે ભોજનની ચકાસણી કરવા માટે સ્પેસિફિકલી નાયબ મામલતદારો નિયુક્ત કરેલા છે. વધુમાં અમે ખાસ મારું સૂચન પણ છે તમામ મારા મધ્યાહ્ન ભોજન કેન્દ્રો સંચાલકોને અને મારી તપાસણી ટીમને પણ કે બાળકોને અપાતું મધ્યાહ્ન ભોજનનું ફૂડ કે એમાં કોઈ પણ પ્રકારની સામાન્ય ક્ષતિઓ પણ ચલાવી લેવામાં નહીં આવે. કેમ કે બાળકોને અપાતા ભોજનની ગુણવત્તા એનું હાઈએસ્ટ સ્ટાન્ડર્ડ મેન્ટેન કરવું એ આપણા સૌની જવાબદારી છે અને કાયદાકીય ફરજ પણ છે. એટલે કરી અને અમે જે છે કડક કાર્યવાહી આમાં કરેલી છે.